એકમરે દર્શકનો ખ્યાલ મેળવી પાઠ્યપુસ્તકમાં આ કેટલા છે જૂથ 18 જુઓ દીવાશ્રી નું જૂથ આપેલું છે શું આપ્યું છે દીવાશ્રી આ 10 નું જૂથ કેટલા નું 10 નું જૂથ હવે બાજુમાં કેટલા છે જુઓ તો Thank you.
14 પછી એની બાજુમાં છે તમારે ખાનું ખાલી આપેલું છે શું છે ખાલી એમાં કેટલા ઉકેલા છે ભાઈ આ 10 એક અને 10 એક અને 10 બરોબર ¡Gracias!
છે કેટલા આપ્યા છે 20 તો અહીંયા શું કરીશું આપણે આ કેટલા છે 10 તો એવા બે બનાવીશું 1 2 3 4 5 6 7 8 9 10 કેટલા 10 Thank you.
હવે આપણે 22 સુધી થઈ ગયું હવે આ બાજુના પેજ ઉપર જુઓ બાજુના પેજ ઉપર શું આપી છે ત્યાં 25 એટલે બે જૂથ આપ્યા છે અને 5 એકમ આપ્યા છે બરોબર બાજુના પેજ પર શું આપેલી છે જુઓ બે દશક 1 2 3 4 5 6 7 8 9 10 ફરીથી બે દશક છે કેટલા બે દશક 1 2 3 4 5 6 7 8 9 10 થઈ ગયા 10 ને 10 એટલે બે દશક હવે કેટલા છે છૂટા 5 1 2 3 4 5 તો અહીંયા એકમ દશકમાં આપેલું છે હા તો જુઓ એકમ અને દશક તો એકમમાં કેટલા છે 1 2 3 4 ને 5 તો 5 અને દશક 2 એટલે કેટલા થાય 25 કેટલા થશે 25 બરોબર તો તમારે આ રીતે એકમ દશક આપેલા હોય અહીંયા ફક્ત 25 લખવાનો છે હવે બાજુમાં 3 દશક આપેલા છે 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 ફરીથી ત્રીજું પણ છે 3 દશક આપે છે ને 1 2 3 4 5 6 7 8 9 10 3 દશક આપેલા છે એટલે કેટલા 30 અને છૂટા કેટલા છે 1 2 ને 3 એકમ અને દશક તો એકમ કેટલા છે 1 2 ને 3 અને દશક પણ 1 2 ને 3 કઈ રીતે દશક ગણ્યા ભાઈ 10 10 નું જો 1 2 3 3 દશક ખ્યાલ આવ્યો 3 દશક અને આ 3 એકમ 3 દશક એટલે 30 30 માં 3 ઉમેરીએ એટલે કેટલા થાય 2 તગડા 33 એવી જ રીતે નીચે જુઓ કેટલા છે 2 દશક 1 3 એકમ એકમ દશક 2 દશક 3 એકમ એટલે શું આવે અહીંયા બગડ જગડ 23 20 માં કેટલા ઉમેરવાના 3 એટલે 20 ને 3 23 થાય કેટલા 23 આપણે સમજ્યા છે ને 1 દશક એટલે 10 2 દશક એટલે 20 3 દશક એટલે 30 4 દશક 40 5 દશક 50 દશક એટલે આ 33 લખ્યા તો આ એકમ કહેવાય અને આ દશક કહેવાય આ એકમ કહેવાય અને આ દશક કહેવાય હવે એની બાજુમાં 4 દશક આપેલા છે કેટલા અહીંયા 4 દશક 1 2 3 4 5 6 7 8 9 10 આવા કેટલા જૂથ બનાવીશું 4 કેટલા 4 1 2 3 4
એટલે 40 અને કેટલા એકમ આપેલા છે 2 એક અને 2 એકમ 10 y એકમ કેટલા છે 2 અને 1 2 3 4 10 કેટલા 4 એટલે શું આવે થાય ચોગળ વગર 42 4 દશક એટલે 40 એમાં 2 ઉમેરી એટલે શું થાય ચોગળ વગર 42 હવે એની નીચે તમને આ બોક્સ ખાલી આપેલા છે 2 દશક આપ્યા છે 10 બરોબર 2 દશક અને બાજુમાં 5 એકમ 1 2 3 4 ને 5 એકમ આપેલા છે એમાં એકમ અને દશક એકમ કેટલા 5 અને દશક 2 તો બગડ 5 6 25 કેટલા થશે બગડ 5 6 25 એની બાજુમાં 4 દશક અને 6 એકમ આપેલા છે 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 એકમ દશક કેટલા એકમ છે 6 અને દશક 1 2 3 ને 4 તો કેટલા થાય 4 દશક એટલે 40 અને એમાં 6 ઉમેરો એટલે ચોગળ છગળ 46 ચોગળ છગળ 46 ખ્યાલ આવ્યો એની નીચે જુઓ ફક્ત 4 દશક જ આપેલા છે આમાં જૂથ કેટલા છે 1 2 3 4 તો એકમ અને દશક તો એકમમાં કશું આપ્યું છે ભાઈ ના તો 0 અને આ કેટલા 1 2 3 ને 4 4 એટલે 4 દશક એટલે કેટલા થાય 40 કેટલા થશે 40 એની બાજુમાં જુઓ આમાં 3 દશક આપેલા છે કેટલા 3 અને છુટ્ટી દિવસરી કેટલી છે 7 1 2 3 4 5 6 ને 7 એકમ દશક એકમ કેટલા 7 અને દશક 1 2 ને 3 એટલે કેટલા થાય 37 3 દશક એટલે 30 આવું કોઈ પણ જૂથ આપેલું હોય તમને એટલે 10 ગણાય શું ગણાય 10 એવું 1 આપ્યું હોય તો 1 10 2 આપ્યા હોય તો 2 10 એટલે 10 10 2 કરો ને કેટલા થાય 20 3 આવા દશક આપ્યા હોય તો 30 4 આપ્યા હોય તો 40 ને 5 આપ્યા હોય તો 50 આપણે 50 સુધી સંખ્યા શીખ્યા ને અને જે ઉપરની છૂટા આપ્યા હોય એ એકમ ગણાય ખ્યાલ આવ્યો એવી જ રીતે નીચે 3 દશક આપેલા છે છે 1 2 3 છૂટા કેટલા છે 3 6 9 9
અને દશક એકમ કેટલા છે 9 અને દશક 3 તગડ 9 39 એટલે 3 દશક એટલે 30 30 માં 9 ઉમેરીએ એટલે શું થાય તગડ 9 39 બાજુમાં આવા 4 દશક આપેલા કેટલા 4 એકમ દશક આમાં કેટલા જૂથ આપેલા છે ભાઈ 4 અરે છૂટા કેટલા આપ્યા છે 6 1 2 3 4 5 6 તો 6 એકમ અને દશક કેટલા 1 2 3 ને 4 4 દશક 4 દશક એટલે 40 એમાં 6 મેળે 4 6 છેતા 20 આ રીતે આપણે એકમ દશકમાં સંખ્યા શીખીએ છીએ બરોબર આ રીતે આપણે સંખ્યા શીખ્યા તમારી બુકમાં પણ તમે લખી હશે તો એ સાથે આ વિડિયો એ પૂરો કરું ફરી એમ બધાને